विगतवार समाचार जोईए। अमदावादमां श्रमिक अन्नपूर्णा योजनानुं वीटीवी न्यूज द्वारा रियालिटी चेक करवामां आव्युं। रियालिटी चेकमां श्रमिकोने भोजन न मळतुं होवानुं सामे आव्युं छे। सरकारे श्रमिकों माटे अन्नपूर्णा योजना शुरू करी छे। अमदावादना गुरुकुळ विस्तारमां अन्नपूर्णा रथ बंद जोवा मळ्या। अमदावाद शहेरमां मोटा भागना अन्नपूर्णा रथ बंद जोवा मळ्या छे। भोजन न मळवा अंगे श्रमिकों बोल्या, देखाव माटे 15-20 लोकोने जमवानुं आपी देवामां आवे छे। घणी जग्याए अन्नपूर्णा रथ खुलता ज नथी। तो ज प्रकारे सवालों हवे अनेक उभा थई रह्या छे। आखरे आ श्रमिकों ने भोजन केम नथी मळी रह्युं? भोजन ने लईने आटली बेदरकारी केम? कोना पापे श्रमिकों भूखे रह्या छे? शुं मात्र कामगीरी देखाडवा माटे ज अन्नपूर्ण योजना शुरू करवामां आवी हती? आ अनेक प्रकारेना सवाल हाल तो थई रह्या छे। जनप्रतिनिधिओ अन्नपूर्णा योजना शुरू करावशे के केम? अन्नपूर्णा योजनानुं रियालिटी चेक करवामां आव्युं, जेमां अनेक जे विगतो सामे आवी, चौंकावनारी विगतो के ज्यां श्रमिकों माटे शुरू थयेला जे अन्नपूर्णा योजना छे ते क्यांक बंद हालत में जोवा मळी रही छे। अमदावाद में अन्नपूर्णा योजना आखरे बंद हालत में केम छे? अन्नपूर्णा योजना सरकारे राज्यनो कोई पण श्रमिक भूखो न रहे तेना माटे फक्त 5 रूपया में जमवा माटेनी व्यवस्था करी छे, परंतु अमदावाद सहित राज्यभर में केटली आवी कुटीर छे के जे बंद हालत में जोवा मळी रही छे। राज्य सरकार नो हेतु तो सारो हतो के कोई पण श्रमिक भूखो न रहे, परंतु राज्य सरकार पण जोवे के आ प्रमाणेनी परिस्थिति छे ते जोवा मळी रही छे। कारण के मजूरो ने श्रमिकों ने जमवा माटे सरकार व्यवस्था करी हती के 5 रूपया पौष्टिक आहार मळे तेना माटे जे योजना शुरू करी हती। काका आ आवे छे क्यारे? आवे छे शुं टाइम छे? कई खबर खबर नहीं क्यारे आवे छे। 8 વાગ્યા સુધી હોય પૂરા હો જતા યહાં કિતને લોગ રહેતે તો યહાં લગભગ 200-300 કે આસપાસ હે 20-30 નું હા વોહી 20-30 આદમી કા ખાના આયેગા તો કહાં સે ચલેગા સબકા સબકો નહીં મિલતા સબકો નહીં મિલતા કોઈ ખાલી ભી જાતા હૈ खाली हो जाता है। खाली हो जाता है। हाँ। हम आते तो बंद हो जाते हैं, हम आते तो बंद हो जाते हैं। आप आते हो तो खाना मिलता है? नहीं मिलता? क्या होता है खाना? नहीं मिलता है। क्या बोलते हैं? है नहीं, खाना है ही नहीं, पट गया। भला बंद करके चला गया? अभी अभी आधे घंटा हो गया, बंद करके चला गया। तो भी नहीं है बोला, कल मैंने खाली सब्जी मांगी तो भी बोला कि खलास हो गया, पैर रख के पैर में बैठा है बस, और क्या है ही नहीं। लेने जाओ तो क्या करेंगे? खाने का आता ही नहीं। नहीं नहीं, कहाँ आता है खाने को? कहीं मिलता ही नहीं तो क्या? थोड़ा बहुत आया, 10-20 आदमी उठा दिया, काम खत्म। इसकी क्या, ये कोई अच्छा है सबको देता तो देना चाहिए ना। तो बिल्कुल, तो श्रमिक अन्नपूर्णा योजना हेठळ राज्य सरकार नो हेतु तो सारो हतो, परंतु अत्यारे अहींया અલીગઢી તાડા છે તમારી દેવામાં આવે છે। શ્રમિકોનું કહેવું છે કે ફક્ત 20-30 લોકોનું દેખાવ માટેનું જમવાનું છે ત્યાં લોકો લઈ આવે છે। મોટી સંખ્યામાં શ્રમિકો છે તે અહીંયા ઉપસ્થિત રહે છે, પરંતુ અહીંયા શ્રમિકો જ્યારે પહોંચે ત્યારે નથી મળતું જમવાનું, અને આ પ્રમાણેના અલીગઢી તાડા છે ત્યાં એ લાગી જાય છે। એટલે કે રાજ્ય સરકારનો હેતુ તો ખૂબ સારો છે, પરંતુ જે લોકો સુધી, જે શ્રમિકો સુધી અન્ન પહોંચવું જોઈએ, અન્નપૂર્ણા પહોંચવું જોઈએ તે નથી પહોંચતી। એટલે કે આ યોજના પણ અને યોજનાઓની જેમ કાગળ પર જ છે અને શ્રમિકો સુધી નથી પહોંચતી, આ તેનો મોટો પુરાવો છે। કેમેરા પર્સન તાજબા ગઢવી સાથે દીક્ષિત ઠકરાર, વીટીવી ન્યૂઝ, અમદાવાદ। અમદાવાદમાં શ્રમિક અન્નપૂર્ણા યોજનાનું વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું। રિયાલિટી ચેકમાં શ્રમિકોને ભોજન ન મળતું હોવાનું સામે આવ્યું। તલતેજ ખાતે આવેલા અન્નપૂર્ણા રથમાં પણ ભોજન નથી મળતું। ભોજન ન મળતા અંગે શ્રમિકો બોલ્યા છે, સવારે વહેલા આવે તેમને જ જમવાનું મળે છે, 9 વાગ્યા બાદ આવનારા શ્રમિકોને ભોજન મળતું નથી। અમદાવાદ શહેરના શ્રમિક અન્નપૂર્ણા રથના મોટાભાગના વિસ્તારમાં એક જ હરખી પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે। મોટાભાગની જગ્યાએ શ્રમિક અન્નપૂર્ણા જે રથ છે ક્યાંક તાળા છે તો જ્યાં ચાલુ છે ત્યાં પણ જમવાનું નથી। આસપાસના જે મજૂરો છે, શ્રમિકો છે, તેઓનું કહેવું છે કે વહેલા આવ્યા તો મળે છે, બાકી છે તે જમવાનું છે તે નથી મળતું।
જોઈ શકાય છે કે અત્યારે આ શ્રમિક અન્નપૂર્ણા રથ છે કે જેમાં સમય પ્રમાણે ચાલુ નથી રહેતો, લગભગ 10:30 વાગ્યા જેટલો સમય થયો છે, પરંતુ જે શ્રમિકો મોડા આવે છે તેને જમવાનું છે તે નથી મળતું. આસપાસમાં ઘણા બધા શ્રમિકો છે તે પણ તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તે લોકોને વહેલા આવે તો મળે છે. માજી મોડા આવો તો જમવાનું મળે ના મળે? મળે. ચાલુ છે કે બંધ છે? અત્યારે તો બંધ થઈ ગયું. મળે અમુક વાર, અમુક વાર મળે. કાકા મોડા આવો તો જમવાનું મળે કે નથી મળતું? નહીં મળતું, નહીં મળતું. ખાલી બંધ થઈ જાય. કેટલા વાગે બંધ થઈ જાય? એ લગભગ 2 કલાક જેવું ચાલુ રાખે ને બંધ થઈ જાય. બંધ કરી દે. આપડે કોઈ દાડો પૂછ્યું નહીં, એ તો કે હોય એટલું આપીએ. તો આ થલતેજ વિસ્તાર છે, આસપાસના વિસ્તારમાં મોટી સંખ્યામાં શ્રમિકો છે તે અહીં બેસતા હોય છે, અહીંથી તેઓને કામ છે તે મળતું હોય છે, પરંતુ જે શ્રમિક અન્નપૂર્ણા રથ છે તે બનાવવામાં આવ્યા છે તેની પરિસ્થિતિ કેવા પ્રકારની છે તે આપણે જોઈ કે વહેલા આવે તો જ શ્રમિક અન્નપૂર્ણા રથ ખાતે જમવાનું મળે છે, બાકી છે તે અહીંથી જમવાનું નથી મળતું. કાકા અહીં કેટલા વાગ્યા સુધી જમવાનું મળે રથમાં? સવાર વેલા આવો તો જ મળે, બાકી નથી મળે. સવારે વેલા 7 વાગે જાય છે તો 9:30 લગે જમવાનું હોય. બિલકુલ. તો સવારના સમયે જે શ્રમિકો પહોંચે છે તેને જમવાનું મળે છે, પરંતુ બપોર બાદ જે પહોંચે એટલે કે 10:30-10 વાગ્યા પછી જે શ્રમિકો આવે છે તેને નથી મળતું. જોઈ શકાય છે કે આસપાસમાં મોટી સંખ્યામાં શ્રમિકો આવેલા છે, પરંતુ પરિસ્થિતિ છે તે અન્નપૂર્ણા રથની આ પ્રમાણેની છે. કેમેરા પર્સન દાજભા ગઢવી સાથે દીક્ષિત ઠકરા, RVTV ન્યૂઝ, અમદાવાદ. તો કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મનીષભાઈ, સૌથી પહેલા VTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અન્નપૂર્ણા યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી, કોઈ પણ શ્રમિક ભૂખ્યું ન રહે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે, પરંતુ VTV ન્યૂઝે જયારે રિયાલિટી ચેક કર્યું, દ્રશ્યો કંઈક અલગ જ જોવા મળી રહ્યા છે. આખરે શા કારણે શ્રમિકોને નથી મળી રહ્યું ભોજન? એટલે બહુ, હું તો સૌથી પહેલા VTV ને અભિનંદન આપીશ, એના પત્રકારને પણ અભિનંદન આપીશ કે તમે જે વાસ્તવિક વાત કરી. સરકારની યોજનાની જાહેરાતો બહુ મોટા પાયા થાય, લાખો રૂપિયાની પાછળ દેખાવ પૂરતા જાહેરાતોમાં વપરાઈ જાય. અમે બહુ મોટી જાહેરાત કરી છે, અમે બહુ બધા લોકોને લાભ આપ્યું, પણ સાચા અર્થમાં જયારે લાભાર્થીને મળવાપાત્ર લાભ હોય એ લાભ નથી મળતો. અન્નપૂર્ણા રથ નામ સરસ, અન્નપૂર્ણા માતાજીનું, પણ એમાં એનામાં પણ મોટા પાયે ગેરરીતિ થાય, ભ્રષ્ટાચાર થાય, અને વાસ્તવિક લોકો જે શ્રમિકો છે જેના હકનો અધિકાર છે, કારણ કે આ નાણા જે છે અન્નપૂર્ણા રથ જેવાથી ચાલે છે એ સમજવા જેવી છે. સરકારનો એક રૂપિયો નથી એમાં, આખા નાણા બિલ્ડરો જે કન્સ્ટ્રક્શન કંપનીઓ જુદી જુદી કરી, એમાં કેન્દ્ર સરકારનો કાયદો જે તે સમજ કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર લાવી કે કન્સ્ટ્રક્શનના ઓલા ઉપર એના ઉપર 2% છે, અને શેષ પેટે આ એ શ્રમિકોના કલ્યાણ માટે વાપરવાના હોય આ નાણા. એ 4000 કરોડ રૂપિયા એમને શ્રમિક કલ્યાણ બોર્ડમાં લાંબા સમયથી પડ્યા છે, એનો માત્ર ને માત્ર જાહેરાતોમાં ઉપયોગ થાય પણ શ્રમિકોના કલ્યાણ માટે નથી થતો, એની વધુ એક પુરાવો આજે VTV જે આપ્યો છે એ ચોંકાવનારો છે. આવું અનેક જગ્યાએ ચાલે છે અને અનેક જગ્યાએ શ્રમિકોને વચ્ચે પણ લાંબા સમય સુધી આપણે જોયું છે કે 2022ના છેલ્લા 6 મહિનામાં એટલે કે 2022 જૂનથી 2022 ડિસેમ્બર સુધીના સમયની અંદર ચૂંટણી પૂરતું એ ચાલુ કરવામાં આવ્યું, પણ એની વચ્ચે 5 મહિના સંપૂર્ણપણે આ બંધ હતું. જ્યારે શ્રમિકોને ખરેખર પોષણયુક્ત ભોજન મળવું જોઈએ અને એના હકના નાણામાંથી મળવું જોઈએ એ આપવામાં સરકાર ઉણી ઉતરી છે, અને સરકાર શ્રમિકોના મોંમાંથી કોળીઓ છીનવી રહી છે, અને આ યોજનાને પણ એક ભ્રષ્ટાચારની યોજના બનાવી છે. મને લાગે છે માં અન્નપૂર્ણાના નામનું છે એને પણ આ ભાજપની ભ્રષ્ટ સરકાર છોડતી નથી. ત્યારે VTV ના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું કે બીજી બધી રાજનીતિ ચાલશે પણ ગરીબ લોકોને, શ્રમિકોને એના હકનું મળે, અને એ બધા સમયમાં મળે, ધારો કે સવારના સમયમાં મળે, બપોરના સમયમાં મળે, તો એ લોકોને થોડીક રાહત મળે, અને એમના એક તરફ આપણે ઓછું વેતન હોય છે એમનું, એને મળવા પાત્ર જે એનું વેતન હોય છે એ સાવ ઓછું હોય છે, અને રોજ જે ડેઈલી રોજીસ છે સ્વરોજગારીમાં એ પણ સરકારે લાંબા સમયથી સુધાર્યા નથી. એટલે માણસ પોતે મહેનત કરે છે પણ એને મળવા પાત્ર યોજનાઓ સરકાર બનાવે છે, પણ એ સરકારની યોજનાઓ માત્ર કાગળ ઉપર અને દેખાવ પૂરતી જ છે, અને એના કારણે જ શ્રમિકોને ભારે મુશ્કેલી પડે છે. ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો આ અહેવાલ પછી પણ જાગીને આનો ટાઈમ ટેબલ બનાવવું જોઈએ, અને વ્યવસ્થિતપણે
લોકોને ગુણવત્તા વાળું શ્રમિકોને ભોજન મળે તો જ ગુજરાતમાં સાચા હાથમાં સંબળ આગળ વધશે, સંબળ આગળ વધશે, ગુજરાત આગળ વધશે. ચોક્કસ. મનીષભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો હાલ તો મંત્રી, શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી બળવંતસિંહ રાજપૂતને વીટીવી ન્યૂઝ દ્વારા સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ તેઓ દ્વારા ફોન ઉપાડવામાં આવ્યો નથી. એટલે કે વાતચીત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જવાબ જે લેવાના છે. અનેક સવાલો થઈ રહ્યા છે કે આખરે આ યોજના શા કારણે બંધ છે, શા કારણે આ શ્રમિકોને ભોજન નથી મળી રહ્યું, તેને લઈને જે અનેક સવાલ હતા, પરંતુ શ્રમ અને રોજગાર મંત્રીએ ફોન ઉઠાવ્યો જ નથી.